કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો, સ્વાગત છે તમારું વારુ પાણીમાં। આજે આપણે બનાવશું લીલી તુવેરના ટોઠા, જે ખાસ કરીને શિયાળામાં જ બનાવવામાં આવે છે, જે ફટાફટ અને ટેસ્ટી બને છે। તો જોઈએ એની રેસીપી। એક કુકરમાં આપણે 2 વાટકા લીલી તુવેરના દાણા નાખશું। સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચપટી સોડા નાખશું, જેનાથી તુવેરના દાણાનો કલર બફાયા પછી પણ લીલો જ રહેશે। એમાં આપણે તુવેરના દાણા ડૂબે એટલું પાણી નાખશું। જો તમારે વધારે ગ્રેવીવાળા કરવા હોય તો થોડું વધારે પાણી નાખવાનું। હવે આપણે કુકરને બંધ કરી અને 2 થી 3 વિસલ વગાડી લેશું। એક કડાઈમાં 2 ચમચા તેલ અને 1 ચમચી બટર નાખશું। તેલ અને બટર ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી આખું જીરું નાખશું। જીરું તતડી જાય એટલે આપણે થોડી હિંગ નાખશું। પછી આપણે એમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું। આ મેં મીડિયમ સાઇઝની 4 ડુંગળી લીધેલી છે। ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાતળશું। આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે। હવે આપણે એમાં 1 ચમચી મરચાંની પેસ્ટ, 1 ચમચી આદુની પેસ્ટ, 1 ચમચી લસણની પેસ્ટ એડ કરી આ ત્રણેય વસ્તુને આપણે 2 મિનિટ સાતળી લેશું। 2 મિનિટ સંતળાઈ જાય એટલે આપણે એમાં ટમેટાને ક્રશ કરીને એડ કરશું। આ મેં મીડિયમ સાઇઝના 5 ટમેટા લઈ કાચા જ મિક્સરમાં ક્રશ કરી લીધેલા છે। એને એડ કરી અને એને પણ આપણે સાતળશું। હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। આપણે ડુંગળી અને ટમેટાના ભાગનું જ મીઠું એડ કરવાનું છે, કારણ કે આપણે તુવેર બાફતી વખતે તુવેરના ભાગનું મીઠું એમાં નાખેલું છે। 2 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી એને મિક્સ કરી અને 5 મિનિટ માટે આપણે એને ઉકળવા દેશું। 5 મિનિટ પછી આ રીતે ઉકળી જાય એટલે આપણે એમાં જે તુવેરના દાણા બાફેલા હતા એ એમાં એડ કરશું। આપણે જે 2 વાટકા તુવેરના દાણા બાફેલા હતા એ બાફેલા તુવેરના દાણા પાણી સહિત જ એડ કરશું। જો તમારે વધારે ગ્રેવીવાળા બનાવવા હોય તો આમાં વધારે પાણી પણ એડ કરી શકો છો। મિક્સરમાં જે ટમેટા ક્રશ કરેલા હતા એ મિક્સર જારને ધોઈ અને એ પાણી પણ હું આમાં એડ કરું છું। હું થોડા વધારે ગ્રેવીવાળા બનાવું છું। તમારે જેટલી ગ્રેવી બનાવવી હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો। હવે આપણે આને 5 મિનિટ ઉકળવા દઈ અને ગેસ બંધ કરશું। આ રીતે 5 થી 7 મિનિટ ઉકળે એટલે આપણે છેલ્લે લીલા ધાણા એડ કરશું। ધાણા એડ કરી બરાબર મિક્સ કરી અને આપણે ગેસને બંધ કરશું। તો આપણા ટોઠા બની ગયા છે। આપણે એને એક સર્વિંગ બોલમાં લઈ લેશું। આ રીતે સર્વિંગ બોલમાં લીધા પછી ઉપર આપણે થોડી ઝીણી ડુંગળી છાંટશું અને થોડી સેવ છાંટશું। સેવ અને ડુંગળીથી આપણે ગાર્નિશ કરશું। તો તૈયાર છે આપણા લીલી તુવેરના ટોઠા। મિત્રો, બાજરાના રોટલા સાથે તે ખૂબ સરસ લાગે છે અને બ્રેડ સાથે પણ એટલું જ સરસ કોમ્બિનેશન થાય છે। સાથે લાલ મરચાં પણ છે અને લીંબુ પણ છે। બાજરાના રોટલા સાથે સર્વ કર્યું છે તો બટર કેમ ભૂલી જવાય। તો બટર, રોટલા અને ટોઠાની મોજ માણો મિત્રો।